દિવાળીના આ તહેવાર ઉપર નાસ્તા માટે ખાસ કિચન સિરીઝમાં આજે આપણે દાદીમાના વખતમાં બનતી મોંમાં મૂકતા જ ઓગળી જાય તેવી રૂ જેવી સફેદ અને પોચી દોથાપુરી બનાવીએ. સાથે જ દોથાપુરીથી બિલકુલ અલગ જ અને સ્વાદમાં મીઠી ગોબાપુરી વર્ષો જૂની ઓરિજિનલ રીતથી બનાવશું. બનાવવાની શરૂઆત દોથાપુરી બનાવવાથી કરીએ. મેંદાની દોથાપુરી બનાવવા માટે અહીં 1 કપ એટલે કે વજનમાં 125 ગ્રામ મેંદો લીધો છે. તેની સાથે 5 ટીસ્પૂન તેલ અને 2 ટીસ્પૂન વનસ્પતિ ઘી લીધું છે, જે વજનમાં 80 ml જેટલું થાય છે. સાથે મરી અને જીરુંનો ભૂકો પણ લેવાનો છે. અહીં મરીને પણ આવા આખા જેવા અધકચરા રહે તેવા વાટવાના છે અને જીરુંને પણ તે જ રીતે આખા ભાગનું રહે ને તે રીતે વાટી અને લઈશું. બનાવવાની શરૂઆત ગેસની લો ફ્લેમ પર એક સોસપેનમાં 1 ગ્લાસ પાણી ગરમ કરવાથી કરશું. અહીં આ પાણી સહેજ હુંફાળું ગરમ કરવાનું છે. માત્ર અડધી મિનિટમાં જ પાણીની અંદર આંગળી ઉમેરી શકાય તેવું હુંફાળું પાણી ગરમ થયું છે, એટલે ગેસ બંધ કરી દઈશું. હવે તે જ રીતે બીજા ગેસ પર એક પેનમાં 5 ટીસ્પૂન તેલ ઉમેરશું. સાથે 2 ટીસ્પૂન વનસ્પતિ ઘી પણ ઉમેરી દેવાનું છે. હવે તેલમાં ઘી ઓગળી અને મિક્સ થઈ જાય તેવું ગરમ કરી લઈશું. તુરંત જ તેલમાં ઘી ઓગળી જાય એટલે હવે ગેસ બંધ કરી પેન નીચે ઉતારી લેવાની છે. દોથાપુરી બનાવવા માટે લોટ બાંધી લઈએ તો એક પોળા વાસણમાં મેંદો ઉમેરી દેવાનો છે. સાથે તેમાં અડધી ટીસ્પૂન મીઠું ઉમેરશું અને 1/4 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરવાનો છે. હવે તેમાં 1 ટીસ્પૂન અધકચરા વાટેલા મરી ઉમેરશું. અહીં ક્યારેય પણ મરીનો પાવડર નહીં ઉમેરવાનો. આ રીતે અધકચરા ખાંડેલા હોય તેવા મરી ઉમેરવાથી દોથાપુરીમાં તેનો સ્વાદ બહુ જ સરસ આવે છે. તેની સાથે અડધી ટીસ્પૂન જીરું પણ ઉમેરી દેવાનું છે. હાથ વડે જ બધા મસાલા સરસ રીતે મેંદામાં મિક્સ કરવાના છે, જેથી લોટમાં એક સરખા મસાલા ભળી જાય. અહીં મસાલા લોટમાં સરસ મિક્સ થઈ જાય ને એટલે તેમાં ગરમ કરેલા મિક્સ ઘી તેલને મેંદામાં અડધા ઉમેરી દેવાના છે. તેલ ઘી ગરમ છે માટે આ રીતે ધીમે ધીમે કરી હાથ વડે લોટમાં મિક્સ કરતા જઈશું. અહીં બધા ઘી તેલ સાથે ના ઉમેરતા પહેલા અડધા ઘી તેલને ઉમેરી લોટમાં મિક્સ કરશું, જેથી લોટમાં એકદમ સરસ રીતે ઘી તેલનું મૂળ દેવાઈ જાય. હવે આટલું ઘી તેલ સરસ મિક્સ થઈ ગયું છે તો બાકી રહેલું ઘી તેલ પણ મેંદામાં ઉમેરી અને મિક્સ કરી દેવાનું છે. દોથાપુરી જેને ચાખી હશે ને તેને ખ્યાલ જ હશે કે એકદમ થીક અને અંદરથી લેયરવાળી અને એકદમ સોફ્ટ દોથાપુરી હોય છે. અને લેયરવાળી સોફ્ટ દોથાપુરી બનાવવા માટે તેલ અને વેજીટેબલ ઘીનું જ મોણ પૂરતા પ્રમાણમાં હોય તો જ તે શક્ય બને છે. વળી અહીં આ દોથાપુરીમાં મોણ તરીકે તેલ સાથે ચોખ્ખા ઘીના બદલે વેજીટેબલ ઘી જ વપરાય છે, જેથી પૂરી અંદરથી લેયરવાળી અને એકદમ રૂ જેવી પોચી બને. બધું મિક્સ કરતા તેલ ઘી લોટમાં સરસ મિક્સ થઈ ગયા છે. અહીં જુઓ, હાથમાં લોટ લેતા મુઠિયા વળી જાય છે. તો બસ લોટની આ રીતે મુઠ્ઠી વળે તેટલું ઘી તેલ ઉમેરીએ ને તો પરફેક્ટ દોથાપુરી બને છે. તો હવે અહીં ફરી બધું મિક્સ કરશું. અહીં મેં હુંફાળું ગરમ પાણી 1/3 કપ લીધું છે. તેમાંથી માત્ર 2 થી 3 ટીસ્પૂન જેટલું પાણી આ લોટમાં ઉમેર્યું છે અને હવે લોટ બાંધી લેવાનો છે. દોથાપુરીમાં તેલ ઘી વધારે હોવાથી ખૂબ જ ઓછા પ્રમાણમાં પાણીની જરૂર પડે છે. હવે લોટને હાથમાં લેતા લોટનો હાથમાં લુવો વળી જાય છે. બસ દોથાપુરીનો લોટ આવો જ બાંધવાનો હોય છે. તૈયાર થઈ ગયેલા લોટને ઢાંકણ ઢાંકી 15 મિનિટ માટે સાઈડમાં રાખી દઈશું. 15 મિનિટ પછી મેંદાના લોટનું ઢાંકણ ખોલતા તેમાં હળદરના કારણે એકદમ સરસ પીળો કલર ઉભરી અને આવ્યો છે. હવે આપણે આ લોટમાંથી લુવા બનાવી લઈશું. દોથાપુરી નાની અને થીક જ હોય છે માટે બધા જ લુવા છે ને તે એ જ રીતે બનાવી અને તૈયાર કર્યા છે. હવે તેમાંથી દોથાપુરી મળશું, પણ લુવા સુકાઈ ના જાય ને તે માટે તેને ઢાંકીને પણ રાખશું. મેંદાની દોથાપુરી વણવા માટે મેંદાના લોટનો એક લુવો લઈ આ રીતે વણવાની પાટલી પર લુવાની કિનારી વાળી લેવાની છે. હવે વેલણ વડે એકદમ હળવે હાથે પૂરી વણવાની છે. દોથાપુરી થીક જ રાખવાની હોય છે અને દોથાપુરી વણતા તેની કિનારીમાં પણ આ રીતે ક્રેક પડે છે, જે તેમાં ઉમેરેલા તેલ ઘીના કારણે હોય છે. વળી કિનારી પર ક્રેક પડે તે સાચી દોથાપુરી બનવાની નિશાની છે. પૂરી વણાઈ ગયા પછી ચપ્પુ વડે તેમાં કટ પાડી લઈશું, જેથી તળવા સમયે દોથાપુરી ફૂલે નહીં. અહીં આટલી થીક દોથાપુરી વણી અને તૈયાર થઈ ગઈ છે. તો આ જ રીતે બીજી દોથાપુરી પણ વણી લઈશું અને તૈયાર કરી લેવાની છે. અહીં મેં 6 થી 7 દોથાપુરી વણી અને તૈયાર કરી લીધી છે. બીજી બાજુ ગેસની લો ફ્લેમ પર તેલ ગરમ કરવા માટે રાખી દીધું હતું. તો સાવ લો ફ્લેમ પર જ ગરમ થયેલા તેલમાં ગેસની ફ્લેમ લો જ રાખતા તેમાં દોથાપુરી ઉમેરી દેવાની છે. વધારે તેલ અને ઘીના મોણના કારણે આ દોથાપુરી એકદમ સોફ્ટ હોય છે, માટે પૂરી તેલમાં ઉમેર્યા પછી આપોઆપ તળાઈને ઉપર ના આવે ને ત્યાં સુધી તેની સાઈડ ચેન્જ નથી કરવાની. તેલમાં ઉમેરેલી એક પૂરી ઉપર આવી ગઈ છે તો આ સમયે બીજી પૂરીઓ પણ એક પછી એક ઉમેરવાની છે. ત્યાર પછી પૂરીઓ તળાઈ અને ઉપર આવે ને એટલે હવે એક પછી એક પૂરીની સાઈડ ચેન્જ કરી અને પૂરી તળવા દઈશું.
અહીં જુઓ, તળાતી પૂરીમાં અંદર એકદમ સરસ ક્રેક પડી છે અને જાણે અલગ અલગ ક્રેકથી લેયર પડતા હોય ને તેવું લાગે છે. અને દોતાપૂરી ઉપરથી ક્રિસ્પી અને અંદરથી રૂ જેવી સોફ્ટ અને પરફેક્ટ બની છે તે આ ક્રેક અને લેયર દ્વારા જ ખ્યાલ આવે છે. દોથાપૂરી તળાતા ખૂબ સમય લાગે છે, માટે ખૂબ જ ધીરજથી અને એકદમ લો ફ્લેમ પર જ દોથાપૂરી તળવા દેવાની છે. અહીં સાઈડ ચેન્જ કરી પૂરીને તળાતા લગભગ 5 થી 6 મિનિટ જેવો સમય થઈ ગયો છે. હવે દોથાપૂરી છે તે બદામી બ્રાઉન કલર સાથે ઉપરથી એકદમ ક્રિસ્પી બની છે. તો આ તૈયાર થયેલી દોથાપૂરીને આપણે તેલમાંથી બહાર કાઢી લઈશું. અહીં જોઈ શકાય છે કે એકદમ લાઇટ બદામી કલર અને ઉપર પડેલી ક્રેકના કારણે એકદમ સરસ સોફ્ટ દોથાપૂરી બની છે. અહીં હવે તળાયા પછી મેંદાના લોટમાંથી બની અને બધી દોથાપૂરી તૈયાર થઈ ગઈ છે. તૈયાર થયેલી મેંદાની દોથાપૂરીમાંથી એક દોથાપૂરીના ટુકડા કરવાના છે. એટલી વધારે આ દોથાપૂરી સોફ્ટ થઈ છે ને કે હાથ વડે ટુકડા કરતા ડાયરેક્ટ ભૂક્કો થઈ જશે તેવી બીક લાગે છે. એટલે એકદમ હળવે હાથે પૂરીના 2 ટુકડા કરતા અંદર પણ જુઓ પૂરીમાં કેટલા સરસ લેયર બન્યા છે. અને આવા લેયરવાળી રૂ જેવી પોચી દોથાપૂરી એ પરફેક્ટ દોથાપૂરી બન્યાની નિશાની છે. હવે દિવાળી માટે બીજો નાસ્તો એટલે કે દોથાપૂરીથી બિલકુલ અલગ મીઠી ગોબાપૂરી બનાવવાનું શરૂઆત કરીએ. ગોબાપૂરી બનાવવા માટે 1 કપ મેંદો લેવાનો છે. મેંદા સાથે 1/3 કપ દૂધ લઈશું. 1/4 કપ ખાંડ લેવાની છે. તેની સાથે 1/8 કપ રવો લઈશું અને 1 ટેબલસ્પૂન ઘી લેવાનું છે. બનાવવાનું શરૂ કરીએ. જેના માટે એક બાઉલમાં 1/3 કપ દૂધ ઉમેરશું. આ દૂધ મેં નોર્મલ રૂમ ટેમ્પરેચર પર હોય તેવું જ લીધું છે. હવે દૂધમાં 1/4 કપ ખાંડ ઉમેરી દઈશું. ખાંડ ઉમેરાઈ જાય ને એટલે ખાંડ દૂધમાં ઓગળી જાય ત્યાં સુધી એકદમ સરસ રીતે મિક્સ કરતા રહેવાનું છે. સતત મિક્સ કરતા હવે 1 થી 1.5 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને ખાંડ દૂધમાં એકદમ સરસ ઓગળી ગઈ છે. તો હવે એક પોળા વાસણમાં આપણે મેંદો ઉમેરી દઈશું. તેની સાથે તેમાં રવો પણ ઉમેરી દેવાનો છે. હવે ઘી પણ ઉમેરી દઈશું. ઘી ઉમેરાઈ જાય ને એટલે હવે હાથ વડે ઘી, રવો અને મેંદો એકદમ સરસ મિક્સ કરવાના છે, જેથી ઘીનો મોણ છે ને તે લોટમાં એકદમ સરસ રીતે દેવાઈ જાય. અહીં આ રીતે લોટમાં ઘી સરસ મિક્સ થઈ ગયું છે. તો હવે દૂધમાં ખાંડ મિક્સ કરી બનાવેલા ગળ્યા દૂધને આ લોટમાં થોડું થોડું ઉમેરતા જઈશું અને લોટમાં હાથ વડે મિક્સ કરતું જવાનું છે. ઘીના મોણ અને દૂધ સાથે લોટ બાંધીએ છીએ ને એટલે એવો વિચાર પણ આવે કે આ તો સુવાળી પૂરીનો લોટ છે, તો ગોબાપૂરીમાં નવું વળી શું છે. અહીં આ લોટ સુવાળી પૂરી જેવો જ બંધાય છે, પણ આ પૂરી બનાવવાની આગળની રીત જોશો ને એટલે તમને ખ્યાલ આવી જશે કે શા માટે ગોબાપૂરી અને સુવાળી પૂરી એકબીજાથી અલગ છે. લોટ બાંધતા હજી પણ મને થોડું દૂધ ઓછું લાગ્યું, માટે બાકી રહેલું ગળ્યું દૂધ પણ આ લોટમાં ઉમેરી દેવાનું છે અને લોટ બાંધતો જવાનો છે. સુવાળી પૂરીમાં લોટ થોડો સોફ્ટ હોય છે, જ્યારે ગોબાપૂરીનો લોટ આપણે પરોઠાનો લોટ બનાવીએ ને તેવો કઠણ બાંધવાનો હોય છે. અહીં બધું મિક્સ કરતાં ગોબાપૂરીમાં જોઈએ ને તેવો કઠણ લોટ બંધાઈ ગયો છે. આંગળી વડે પ્રેસ કરતાં લોટ એકદમ કઠણ લાગે છે. તો હવે આ લોટને ઢાંકણ ઢાંકી અને 1 કલાક માટે કૂણવવા રાખી દઈશું. લોટને કૂણવવા રાખીએ હવે 1 કલાક જેવો સમય થઈ ગયો છે. તો અહીં મેં 1 ટીસ્પૂન ઘી લીધું છે. તેની સાથે અડધી ટેબલસ્પૂન ચોખાનો લોટ લીધો છે. અહીં 1 નાની વાટકીમાં ઘી ઉમેરી દઈશું અને તેની સાથે અડધી ટેબલસ્પૂનમાંથી અડધો ચોખાનો લોટ ઘીમાં ઉમેરી દેવાનો છે. હવે ઘી અને ચોખાના લોટને ચમચી વડે એકદમ સરસ રીતે ફીણી લેવાના છે. 1 મિનિટ સુધી સતત ફીણતા ઘી અને ચોખાનો લોટ એકદમ મિક્સ થઈ અને ફ્લફી પણ થઈ ગયો છે. તો હવે આ મિક્સને સાઈડમાં રાખી દઈશું. બીજી સાઈડ કૂણવાયેલો લોટનું ઢાંકણ ખોલતા આ લોટ દૂધમાં બાંધવાથી કૂણવાતા લોટ થોડો કઠણ થઈ ગયો છે. તો હવે આ લોટને વધારે કૂણવવાનો છે. તેના માટે ફીણેલા ઘી અને ચોખાના લોટની મિશ્રણને વણવાની પાટલી ઉપર લઈ લઈશું. હવે બાંધેલા લોટને આ ફીણેલા મિક્સ પર લઈ અને લોટને આ રીતે ફીણેલા મિક્સમાં જ મસળવાનો છે, જેથી લોટ છે ને તે થોડો એવો સોફ્ટ થઈ જશે. સાથે જ આ ગોબાપૂરીને એક વખત વણતા અંદર સુધી એકદમ સરસ લેયરવાળી વણી અને સોફ્ટ બનશે. ઘી ચોખાનું ફ્લફી મિશ્રણ એકદમ સરસ લોટમાં ભળી જાય ત્યાં સુધી લોટને મસળતો રહેવાનો છે. 1 મિનિટ સુધી મસળતા હવે ફ્લફી મિશ્રણ છે ને તે લોટમાં ભળી ગયું છે અને એક અલગ જ ટેક્સચર સાથે લોટ થોડો એવો સોફ્ટ પણ થયો છે. તો હવે આ લોટને આ રીતે રોલ બનાવી લેવાનો છે. લોટનો રોલ વળી અને તૈયાર થઈ જાય ને એટલે ચપ્પુની મદદથી આ રીતે તેને મીડિયમ સાઇઝના લુવામાં કટ કરી લેવાનો છે. હવે આ લોટમાંથી મીડિયમ સાઇઝના 10 થી 11 લુવા તૈયાર થયા છે. તો એક લુવાને હાથમાં લઈ 2 હથેળી વડે એકદમ મસળીને લોટનો ગોળ લુવો તૈયાર કરવાનો છે. કારણ કે દૂધમાં કઠણ લોટ બાંધ્યો હોવાથી એકદમ ક્રેક વગરનો લુવો વારે વારે હાથ વડે મસળીએ ને ત્યારે જ બને છે. અહીં લુવો છે તે તૈયાર થઈ ગયો છે. તો આ જ રીતે બધા ટુકડામાંથી ગોળ લુવા બનાવી અને તૈયાર કરી લેવાના છે.
લુવા તૈયાર થઈ જાય ને એટલે એક લુવાને પાટલી પર લઈ સહેજ પ્રેસ કરશું. ત્યારબાદ લુવામાંથી પૂરી વણી લેવાની છે. ગોબા પૂરી દોથાપૂરીથી વધારે થીક હોય છે, એટલે આ લુવાને માત્ર 5 કે 6 વખત વેલણથી વણશું એટલે થીક અને નાની સાઈઝની પૂરી વણાઈ જશે. અહીં વણાયેલી પૂરીને જોતા ખ્યાલ આવી જશે કે આ પૂરી કેટલી થીક રાખવાની છે, અને તમને એ પણ ખ્યાલ આવી ગયો હશે કે ગોબા પૂરી એ સુવાળી કરતાં કેમ અલગ છે. હજી પણ આગળ જુઓ, આવી જાડી પૂરી વણાઈ જાય ને એટલે પછી આ પૂરીમાં 2 આંગળી વડે આ રીતે 7 થી 8 હોલ પાડી લેવાના છે. અને આ હોલ પાડવાને પહેલાના લોકો ગોબા પાડ્યા એવું કહેતા, માટે જ આ પૂરીને ગોબા પૂરી કહેવાય છે. આ રીતે હોલ પાડવાથી આ જાડી પૂરી અંદર સુધી ઓછા સમયમાં તળાઈ જાય છે. બસ ગોબા પૂરી વણી અને તૈયાર થઈ ગઈ છે. તો હવે આ જ રીતે બીજી ગોબા પૂરીને વણતા જવાની છે. ગોબા પૂરી વણવા સમયે પણ થોડી કિનારીમાં ક્રેક પડે છે, પણ આ ક્રેકવાળી વણાતી પૂરી એ પરફેક્ટ ગોબા પૂરીની નિશાની છે. ગોબા પૂરી તળવા માટે ચોખ્ખું ઘી કે વનસ્પતિ ઘી લઈ શકાય છે, પણ આજે મેં અહીં પૂરી તળવા માટે તેલ ગરમ કરવા રાખ્યું છે. તેલ ગરમ થાય છે ને એ દરમિયાન આપણે ગોબા પૂરી વણી અને હોલ પાડી તૈયાર કરી લેવાની છે. હવે અહીં લો ફ્લેમ પર ગરમ થયેલા તેલને આપણે સહેજ લોટ ઉમેરી ચેક કરશું. લોટનો ટુકડો ઉમેરતા તળાઈ અને ઉપર આવી ગયો છે. તો હવે વણાયેલી ગોબા પૂરીને ગરમ તેલમાં ઉમેરી દેવાની છે. તેલ લો ફ્લેમ પર જ ગરમ થયું છે અને પૂરી પણ થોડી થીક વણી છે, માટે પૂરી તેલમાં ઉમેરતા તુરંત જ ઉપર નહીં આવે, પણ ધીમે ધીમે કરી અને 3 થી 4 પૂરી તેમાં ઉમેરી દઈશું. અને જ્યાં સુધી તેલમાં પૂરી ઉપર ના આવે ને ત્યાં સુધી આ પૂરીની સાઈડ ચેન્જ પણ નહીં કરીએ. પૂરીને તળાતા હવે 1 મિનિટ જેવો સમય થવા આવ્યો છે. અહીં જુઓ, પૂરી તળાઈ અને ધીમે ધીમે એક પછી એક તેલમાં ઉપર આવી રહી છે. એકદમ ફરસા પડ સાથે તેલમાં ઉપર આવેલી આ ગોબા પૂરીને હવે એક પછી એક હળવા હાથે ઝારાની મદદથી સાઈડ ચેન્જ કરી લેવાની છે. સાઈડ ચેન્જ કર્યા પછી પણ ગેસની સાવ લો ફ્લેમ પર ગોબા પૂરીને સાવ ધીરજ રાખી અને તળવા દેવાની છે, કારણ કે આ પૂરી થીક હોય છે અને એકદમ ધીરા ગેસે તળાઈને ત્યારે જ આ ગોબા પૂરી બહારથી લેયર છૂટા પડે છે અને અંદરથી એક એક પડ અલગ તો થશે જ, સાથે જ તે અંદરથી એકદમ ફરસી થશે. અહીં ગોબા પૂરીને તળાતા લગભગ 5 મિનિટ જેવો સમય થઈ ગયો છે. તળાતી ગોબા પૂરીમાંથી એક પૂરીને તેલમાંથી થોડી ઉપર લાવી અને જોશું. તેનો કલર સહેજ એવો ચેન્જ થતો આવે છે, તે દેખાય પણ છે. સાથે જ પૂરી અંદરથી કેટલી સોફ્ટ અને ફરસી થઈ હશે ને તે પણ ખ્યાલ આવી જાય છે. પણ હજી આ પૂરી અંદર સુધી નથી તળાઈ, માટે વધુ 5 મિનિટ જેવી પૂરીને તળવા માટે રાખીશું. અહીં ધીરા ગેસે તળાતા હવે 9 થી 10 મિનિટ જેવો સમય થઈ ગયો છે. ગળી ગોબા પૂરી તળાયાની એક અલગ મીઠી સુગંધ આખા કિચનમાં આવી રહી છે. બદામી ગોલ્ડન પૂરી એકદમ સરસ તળાઈ તો ગઈ છે, તેની સાથે તેની ઉપર એક સરસ લેયર પણ દેખાઈ રહ્યું છે. તો હવે એક પછી એક બધી ગોબા પૂરીને તેલમાંથી નિતારી અને બહાર કાઢી લેવાની છે. ધીમે ધીમે તળાતા બધી ગોબા પૂરી બની અને તૈયાર થઈ ગઈ છે. આ ગોબા પૂરી એકદમ ફરસી અને સ્વાદે ગળી હોય છે, માટે ખાઈએ ને ત્યારે શક્કરપારા, ફરસી કે દોથાપૂરી બધા કરતાં અલગ સ્વાદની લાગે છે. અને અહીં જુઓ, પૂરીમાં ઉપરથી જ આ રીતે અલગ પડેલા લેયર જ આ ગોબા પૂરીને એક અલગથી ઓળખ આપે છે. આ હવે એક ગોબા પૂરીને હાથમાં લઈશું અને તેના 2 ટુકડા કરી અને જોઈશું. અહીં તળાઈને ગોબાપૂરીમાં અંદર સુધી એકદમ સરસ લેયર પડ્યા છે, જેથી બહારથી એકદમ ફરસી અને અંદરથી એકદમ સોફ્ટ ગોબાપૂરી બની છે. અને થોડી મીઠી થોડી સોફ્ટ કોમ્બિનેશન સાથે ગોબાપૂરી એક અલગ સ્વાદ પણ આપે છે. ફ્રેન્ડ્સ, આ વર્ષો જૂની પણ અત્યાર માટે થોડી નવી અને અલગ આ ગોબાપૂરી આ દિવાળી ઉપર જરૂરથી બનાવજો જ. તમારા ઘરના બધા મેમ્બર સાથે ઘરમાં આવતા મહેમાનોને પણ આ ગોબાપૂરી ચોક્કસથી ભાવશે જ. તો ફ્રેન્ડ્સ, આજે આપણે વર્ષો જૂની ઓરિજિનલ રીતથી દોથાપૂરી અને ગોબાપૂરી એમ બંને બનાવી. તમે આ દિવાળીમાં આ બંને નાસ્તા જરૂરથી બનાવજો અને પછી કહેજો કે ઘરમાં બધાને નાસ્તામાં કઈ પૂરી વધારે ભાવી. સાથે જ રેસીપી ગમી હોય ને તો લાઈક કરી અને શેર કરજો. તેની સાથે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરજો, જેથી આવનારી દરેક ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળી જાય. ફરી મળશું દિવાળીની એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.